हेलो फ्रेंड्स, वेलकम टू डेल्टा ऑनलाइन एजुकेशन सिस्टम। विद्यार्थी मित्रों, आपणे धोरण 9 अने 10 मां एक 3 मार्क्स माटेनो एक टॉपिकनो अभ्यास करी रह्या छीए, जेनुं नाम छे कंजंक्शन यानी संयोजको। एवो टॉपिकनो आपणे अभ्यास करी रह्या छीए के जे स्टैंडर्ड 6 थी लई अने 12 सुधी अने आगळ कॉलेज में पछी कॉम्पिटिटिव बेस बधी जगह दोस्तों आ टॉपिक तमने काम आवे एम छे। अगाउना 6 विडियोनी अंदर मैं तमने कंजंक्शन विषेनी माहिती आपी। टोटल आपणे आश्रे 37 क्रम 37, परंतु अंदर तो घणा बधा थई जाय, आश्रे 45 जेटला कंजंक्शनों आपणे अभ्यास पण करीए। दरेक कंजंक्शननी अंदर शू याद राखवानुं ए मुद्दानी पण मैं तमने नोंध करावी छे। जेम के धो, ओल्धो, इवन धो, इवन इफ, आवा जो कंजंक्शन होय, बट, एट के स्टील होय, हाउ एवर के एज होय, जो आ कंजंक्शन स्वरूपे होय तो आपणे खबर पड़ी जाए कि वाक्य में ज्यारे विरोधाभास होय त्यारे ज आवा कंजंक्शन नो प्रयोग थाय छे। आपणे ख्याल होवो जोईए। आइधर अने नाइधर नो उपयोग पण मैं तमने शीखवाड्यो छे। एवी ज रीते बिफोर, देरफोर, सो, ओर, डब्ल्यूएच प्रकारना हूँ, हूम, हूस, होट, वीच, हाउ, वाय, आ बधा कंजंक्शन आपणे ध्यानथी जोया, उदाहरण साथे मैं तमने समजाव्या छे। तो हवे आपणे वात ए रही छे कि आ कंजंक्शन नामनुं चेप्टर जे 3 मार्क्स माटे बोर्डनी एक्जामनी अंदर पूछाय छे, ए कई रीते अने केवी रीते पूछवामां आवे छे। એનું જે વાક્ય છે એ વાક્ય કઈ રીતે આપેલું હોય છે અને બોર્ડની એક્ઝામની અંદર અને કેવી રીતે એને મૂકવામાં આવે છે। આશા રાખું છું આગળના જેટલા પણ કન્જંક્શનના વિડિયો છે એ તમે ધ્યાનથી જોયેલા હશે। વિદ્યાર્થી મિત્રો, આ કન્જંક્શન ચેપ્ટરનું એક મજબૂત પાસું મેં તમને કીધેલું છે કે તમારી જોડે વાક્યનું ગુજરાતી આછું પાતળું થવું જોઈએ, વાક્યનું ટ્રાન્સલેટ થોડું ઘણું થવું જોઈએ, એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જાય। હવે આપણે આ કન્જંક્શનની એક્સરસાઇઝ જોવાની છે। એક્સરસાઇઝ યાની વાક્ય પરીક્ષાની અંદર કેવી રીતે પૂછાય છે, તો વન બાય વન બુકમાંથી, આપણી જે ગ્રામર બુક છે એમાંથી હું વાક્ય લખતો જાઉં છું અને કેવી રીતે પૂછાય છે એનો આપણે અભ્યાસ કરતો જવાનો છે। તો વાક્ય નંબર 1, ફાધર હોઝ હેપી। અમિત સ્ટૂડ ફાસ્ટ। આવું વાક્ય છે, ફાધર હોઝ હેપી, અમિત સ્ટૂડ ફાસ્ટ। એના કન્જંક્શન છે એન્ડ, બટ, બીકોઝ, એન્ડ, બટ અને બીકોઝ। હવે જુઓ મિત્રો ધ્યાનથી, એક્ઝામની અંદર શું આવે છે ને કેવી રીતે આવે છે। એક્ઝામની અંદર આવી રીતે તમને બે વાક્ય આપેલા હશે દોસ્તો, આ 3 માર્ક આપણા જવા જોઈએ નહીં। આવી રીતે બે વાક્ય આપેલા છે એક્ઝામની અંદર અને એક કાઉન્સની અંદર તમને કન્જંક્શન આપેલા છે। 3 પ્રકારના કન્જંક્શન છે, 3 વિકલ્પ તમારી જોડે આપેલા હશે। ઘણા બધા વાક્યોની આપણે પ્રેક્ટિસ પણ કરવાની છે દોસ્તો। હવે તમારે પહેલું કામ શું કરવાનું છે, વાક્યને ધ્યાનથી વાંચો। ફાધર વોઝ હેપી, પિતાજી ખુશ હતા, આવું બને છે વાક્ય। અમિત સ્ટૂડ ફાસ્ટ, અમિતનો પ્રથમ નંબર આવ્યો, સમજો વાક્યને, આવું વાક્ય બને છે, પિતાજી ખુશ હતા।
અમિતનો પ્રથમ નંબર આવ્યો. આ બે વાક્ય બને છે. પિતાજી ખુશ હતા, અમિતનો પ્રથમ નંબર આવ્યો. હવે આપણે આ ઓપ્શન જુઓ, એક કન્જંક્શનના ઓપ્શન ક્યાં છે? કન્જંક્શન એન્ડ, એન્ડ એટલે શું થશે? તો કે અને. બટ, બટ એટલે શું થશે? તો કે પણ અથવા પરંતુ. જ્યારે બીકોઝ, બીકોઝ એટલે શું થશે? તો કે કારણ કે. ધ્યાનમાં આવી ગયું તમને? હવે સમજો એન્ડનું કામ શું છે? તો કે બે અલગ અલગ ક્રિયાને જોડવાનું છે. પિતાજી ખુશ હતા અને અમિતનો પ્રથમ નંબર આવ્યો, એમ થોડું બોલાશે. એવું બોલાય? પિતાજી ખુશ હતા અને અમિતનો પ્રથમ નંબર આવ્યો, એવું ના બોલાય. એનો મતલબ એવો થાય કે આ એન્ડનો પ્રયોગ થતો નથી આ વાક્યની અંદર. બટનો પ્રયોગ વિશે વિચારે, પિતાજી ખુશ હતા પણ અમિતનો પ્રથમ નંબર આવ્યો. વિચારો, આવી રીતે બોલે પિતાજી ખુશ હતા પણ અમિતનો પ્રથમ નંબર આવ્યો, એમ થોડું બોલાય, એમ ના બોલાય ક્યારે. માટે આનો પણ પ્રયોગ થશે નહીં. હવે બીકોઝ આપણી જોડે રહ્યું છે, બીકોઝનો અર્થ શું થશે? કારણ કે. પિતાજી ખુશ હતા કારણ કે અમિતનો પ્રથમ નંબર આવ્યો. વિચારો, કારણ દર્શક વાક્ય છે આ, તો એમાં બીકોઝનો જ પ્રયોગ થાય છે દોસ્ત. તો આપણો જવાબ કેવી રીતે બનશે? ફાધર વોઝ હેપી બીકોઝ અમિત સ્ટૂડ ફાસ્ટ. થઈ ગયું વાક્ય આપણું. ફાધર વોઝ હેપી બીકોઝ અમિત સ્ટૂડ ફાસ્ટ. પિતાજી ખુશ હતા કારણ કે અમિતનો પ્રથમ નંબર આવ્યો. આવી રીતે આપણું વાક્ય બને. હવે આ જ વાક્યમાં મારે તમને હજી એક સંયોજક શીખવાડવું છે કે ધેરફોરનો પ્રયોગ કરવો હોય તો કેવી રીતે થાય. આ જ વાક્યની અંદર ધેરફોરનો પ્રયોગ કરવો છે તો ઊંધું વાક્ય બને. અમિત સ્ટૂડ ફર્સ્ટ, આવી રીતે વાક્ય બનશે. જોજો, અમિત સ્ટૂડ ફર્સ્ટ, ધેરફોર ફાધર વોઝ હેપી. અમિતનો પ્રથમ નંબર આવ્યો તેથી, ને લીધે, તેથી, એથી, ને લીધે, ને પરિણામે, વગેરે અર્થ સૂચવે છે ધેરફોર. અમિતનો પ્રથમ નંબર આવ્યો તેથી, તેથી પિતાજી ખુશ હતા. એટલે બીકોઝ ધેરફોરનો ઉપયોગ તમને વ્યવસ્થિત ડીપની અંદર સમજાવ્યો. કન્જંક્શનની અંદર પણ મેં આના અર્થ સમજાવેલા છે. જો આપણને યાદ હોય તો આપણે તરત જ આ પ્રશ્નનો, આ કન્જંક્શનનો જવાબ આપણને તરત જ મળી જાય. તો આપણે શું કરવાનું છે? પહેલું આછું પાતળું ગુજરાતી કરવું પડે, ત્યારબાદ બધા કન્જંક્શનનો પ્રયોગ કરી અને વાક્યને આપણે સમજવું પડે છે. જો તમે વ્યવસ્થિત ગુજરાતી અને વાક્યને સમજો તો તમને તરત જ ખ્યાલ આવી જાય આ વાક્યની અંદર કયા કન્જંક્શનનો પ્રયોગ થાય. વાક્ય નંબર બે જોઈએ. અમન વિલ ડ્રિંક ટી, અમન વિલ ડ્રિંક કોફી. અમન વિલ ડ્રિંક ટી, અમન વિલ ડ્રિંક કોફી, આવું વાક્ય છે. આપણી પાસે એને કન્જંક્શનના ઉપયોગ માટે આપ્યા છે, આઈધર ઓર, નાઈધર નો અને બટ.
आ ત્રણ કન્જંકશન આપણી પાસે આપ્યા છે। વાક્યને આપણે ધ્યાનથી જોઈએ એટલે ખ્યાલ આવી જાય। અમન વિલ ડ્રિંક ટી, અમન ચા લેશે, અમન વિલ ડ્રિંક કોફી, અમન કોફી લેશે, આવું આપણું વાક્ય બને છે। હવે વિચારો તમે વાક્યની અંદર શું આપ્યા છે, બે વિકલ્પ છે ટી અને કોફી। તો વિકલ્પોને જોડવા માટે આપણી પાસે કન્જંકશન કયા છે, વિકલ્પોને જોડવાના। તો કે આપણી પાસે વિકલ્પોને જોડવા માટેના બે કન્જંકશન છે, આઈધર ઓર અને નાઈધર નો। આ બે કન્જંકશન છે આપણી જોડે। હવે એમાં આપણે ખબર છે વાક્ય હકારાત્મક અર્થમાં હોય તો શું વપરાય છે, આઈધર, અને નકારાત્મક અર્થમાં હોય તો શું વપરાશે, નાઈધર। એનો મતલબ એવો થાય કે વાક્ય હકારાત્મક અર્થમાં છે એટલે અહીં નાઈધરનો પ્રયોગ થશે નહીં, બટ તો આવતું જ નથી। બટનો ઉપયોગ ક્યાં થાય છે, તો કે વિરોધાભાસ માટે થાય। આ વાક્યની અંદર ક્યાંય વિરોધાભાસની વાત નથી એટલે બટનો પ્રયોગ અહીં નહીં થાય। આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ। હવે આપણે સમજવાનું, મેં તમને આની અંદર યાદ રાખવાનું કીધું, જો એક જ સર્વનામની વાત હોય, એક જ સર્વનામની વાત હોય તો આઈધર ઓર ક્યાં વપરાશે, તો કે વાક્યની વચ્ચે વપરાશે। આ મુદ્દો યાદ રાખવાનો મેં તમને કીધો હતો। અને સ્ટુડન્ટ્સ, આઈધર ને નાઈધર કન્જંકશન મોસ્ટ આઈએમપી છે, એક્ઝામની અંદર પૂછાવાની સૌથી વધારે જો કોઈ શક્યતા હોય તો આઈધર અને નાઈધરની છે, યાની ઈધર ઓર અને નીધર નોર, મોસ્ટ આઈએમપી છે। હવે એક જ સર્વનામ છે, અહીંયા પણ અમનની વાત છે, અહીંયા પણ અમનની વાત છે, એનો મતલબ એવો થાય કે જે આપણું સંયોજક છે એ ક્યાં લેવું પડશે, આપણે વાક્યની વચ્ચે। તો જુઓ મિત્રો, જવાબ કેવી રીતે થશે, અમન વિલ, કોમન બધું કાઢી લો, અમન વિલ ડ્રિંક, આટલું કોમન હતું, આપણે કોમન બધું કાઢી લીધું। હવે બે વિકલ્પની આગળ પાછળ આઈધર ઓર લગાડી દો, આઈધર અમન વિલ ડ્રિંક આઈધર ટી ઓર કોફી। ખ્યાલ પડી ગયો દોસ્તો, છે ઇઝી। ખાલી શું કામ કરવાનું છે, આઈધર અને નાઈધરના પ્રયોગ વખતે માત્ર ને માત્ર એક જ વસ્તુ યાદ રાખવાની છે। એક તો હકાર નકારનો અર્થ ખબર તમને, આઈધર ઓર શું બતાવે છે, હકાર બતાવે છે, નાઈધરનો અર્થ શું બતાવે છે, નકાર બતાવે છે, આટલું ક્લિયર। પછી જો એક જ સર્વનામની વાત હોય, મતલબ એક જ કર્તાની, જેમ કે વાક્યમાં આપણે બે વાક્યમાં અમનની જ વાત છે, તો આઈધર અથવા તો નાઈધરનો પ્રયોગ વાક્યની વચ્ચે થાય છે, બંનેની આજુબાજુ વિકલ્પ મૂકી દેવાના છે, ઇઝી। આશા રાખું છું તમને સમજાતું હશે। વાક્ય નંબર 3 જોઈએ, મોહન કેમ હોમ, હી હેડ હિઝ ડિનર। મોહન કેમ હોમ, હી હેડ હિઝ ડિનર। મોહન કેમ હોમ, હી હેડ હિઝ ડિનર। આપણી પાસે સંયોજકો છે બટ, એટ અને એન્ડ। આપણી પાસે 3 સંયોજકો આપેલા છે વાક્યની અંદર, જો ક્યાં ક્યાં સંયોજકો છે, તો કે બટ, એટ અને એન્ડ। બટ એટલે પણ થાય, એટ એટલે હજુ સુધી, એન્ડ એટલે અને। મોહન ઘરે આવ્યો, હી હેડ હિઝ ડિનર, તેને તેનું ભોજન લીધું હતું। તો વિચારો, એક જ સર્વનામ છે, સર્વનામમાં કોણ છે આપણી જોડે, તો કે મોહન છે। આ મોહનની જ વાત કરવામાં આવી છે, આ મોહન જ બે ક્રિયા છે, એક ક્રિયા કઈ છે, તો કે ઘરે આવવાની,
અને બીજી ક્રિયા કઈ છે તો કે એને ડિનર લેવાની વાત છે. ડિનર એટલે રાતનું ભોજન. આપણે સવારના નાસ્તાને શું કહીએ તો કે લંચ બ્રેકફાસ્ટ કહીએ, બપોરના ભોજનને લંચ કહેવાય અને રાતના ભોજનને શું કહેવામાં આવે છે તો કે ડિનર કહેવામાં આવે છે. ઘરે આવ્યો અને એને ડિનર લીધું, બે ક્રિયાની વાત છે તો દેખીતી રીતે આપણને ખબર છે કે બે ક્રિયાને જોડવા માટે શેનો પ્રયોગ થાય છે તો કે એન્ડનો પ્રયોગ થાય. કેવી રીતે જો વાક્યને આપણે જવાબ લખીએ તો મોહન કેમ હોમ એન્ડ હેડ હિઝ ડિનર. થઈ ગયો જવાબ. બે ક્રિયાને જોડવાની વાત છે તો બે ક્રિયાને જોડવા માટે શેનો પ્રયોગ થશે તો કે એન્ડનો પ્રયોગ થાય છે. જો આપણે એન્ડ સમજ્યા, બીકોઝ સમજ્યા, આઈધર ઓર અને બીજા વિકલ્પ શું શા માટે નથી આવતા એ પણ સાથે સાથે સમજાવતો જાઉં છું દોસ્તો. કારણ કે મારું હંમેશા એક સૂત્ર તમને બધાને ખ્યાલ જ છે, ઓબ્જેક્ટિવ પ્રશ્નની અંદર હોશિયાર ઈ નથી કે આ આવે છે, હોશિયાર એ છે આ નથી આવતું એ ખબર હોય ને. ચાર ઓપ્શન આપેલા હોય કે ત્રણ ઓપ્શન આપેલા હોય, ધારો કે ચાર ઓપ્શન આપેલા હોય અને ચાર ઓપ્શનમાં જે સ્ટુડન્ટ્સને ઈ ખબર છે ને કે આ ત્રણ નથી આવતા એ હોશિયાર છે. ત્રણ ના આવે શું કામ ના આવે એનું કારણ ખબર છે તો ચોથું ઓટોમેટિક આવે જ. આગળ જોઈ, રાઇટ ફાસ્ટ યુ વિલ નોટ કમ્પ્લીટ ધ પેપર. Write fast, you will not complete the paper. હવે આના આપણી પાસે ઓપ્શન છે અધરવાઇઝ, વેન અને વાય. આવા ઓપ્શન છે આપણી જોડે. ક્યાં ક્યાં ઓપ્શન છે? અધરવાઇઝ, વેન અને વાઇસ. હવે તમને અર્થ સમજાવી દઉં. અધરવાઇઝનો અર્થ થાય છે નહીંતર. વેન, વેન શું બતાવે છે તો કે ક્યારે, સમય બતાવે છે. અને વાય, વાય શું બતાવે છે, શા માટે યાની કારણ બતાવે છે. હવે તમે વાક્યને સમજો, ધ્યાનથી સમજો વાક્યને, એટલે તમને ખ્યાલ આવી જાય કે વાક્યની અંદર શું પ્રયોગ થાય છે. જો રાઇટ ફાસ્ટ, આછું પાતળું ગુજરાતી કરવાનું એટલે શું થાય, ઝડપથી લખ, ઝડપથી લખો. યુ વિલ નોટ કમ્પ્લીટ ધ પેપર, તમે પેપર પૂરું કરી શકશો નહીં. ઝડપથી લખો, તમે પેપર પૂરું કરી શકશો નહીં. હવે તમે વાક્યની અંદર પ્રયોગ કરો વેન, ઝડપથી લખો, ક્યારે તમે પેપર પૂરું કરી શકશો નહીં. આમાં ક્યાંય અર્થ બંધ બેસે છે? આમાં ક્યાંય મૂર્તિઓ પસંદ આવે છે? ઝડપથી લખો, શા માટે તમે પેપર પૂરું કરી શકશો નહીં. આ અર્થ ક્યાંય તમને મગજની અંદર કંઈ ફિટ થાય એવું લાગે છે? એક એક વાક્યની અંદર તમે અર્થ મૂકતા જાઓ તો તમને તરત જ ખ્યાલ આવી જાય કે આમાં ક્યાંય તમને દેખાય છે આ મગજમાં ઉતરતું હોય એવું. વાક્ય ખાલી વાંચો તોય તમને દોસ્તો ખ્યાલ આવી જાય. જો ઝડપથી લખો, ક્યારે તમે પેપર પૂરું કરી શકશો નહીં. હજી ધારો કે ક્યારે ને આપણે આગળ મૂકીએ, ક્યારે ઝડપથી લખો તમે પેપર પૂરું કરી શકશો નહીં. આવું ક્યાં અર્થ બને છે, વાક્ય બને આવું? તો આપણી પાસે વેન પણ નહીં આવે અને વાય પણ નહીં આવે, તો પાછળ શું હોય તું અધરવાઇઝ. હવે એને મૂકો, ઝડપથી લખો નહીતર તમે પેપર પૂરું કરી શકશો નહીં. આપણા એક્ઝામની અંદર આપણા સાહેબો કહેતા ઝડપથી લખ નહીતર પૂરું નહીં થાય, આ એ જ વાત છે. તો આપણો જવાબ કઈ રીતે બનશે?
राइट फास्ट, अदरवाइज यू विल नॉट कंप्लीट द पेपर। तो तमने ट्रांसलेशन नी भाषा समझाई गई तो दोस्तों आ कंजंक्शन में तमने क्यांय प्रॉब्लम थवानो नथी। हूँ चोक्कस थी कहीश के तमारा तण मार्क्स कोई जूटवी सकशे नहीं। वाक्य नंबर 5 जो है, आई इन्वाइटेड सुजल, ही डीड नॉट कम फॉर द पार्टी। आई इन्वाइटेड सुजल, he did not come to the party. I invited Sujal, he did not come for the party. Who, but and where? A fourth. Who, but and where? હવે તમે વાક્ય જોશો ને એટલે તમને તરત આઈડિયા આવી જાય, પણ હું તમને સ્ટેપ બાય સ્ટેપ અર્થથી સમજાવું છું. જોવો, હુંનો મિનિંગ શું થાય છે, કે છે, બટ, બટનો અર્થ શું થાય તો કે પણ અથવા પરંતુ, અને વેર, વેર શું બતાવે છે તો કે સ્થળ, યાની ક્યાં, આવો અર્થ થાય. હવે વિદ્યાર્થી મિત્રો તમે ખાલી ઉપયોગ કરો આઈ ઇન્વાઇટેડ સુજલ, હું, એવી રીતે પ્રયોગ થશે, હુંના નિયમ લાગુ પડે છે. હુંના નિયમમાં મેં તમને કીધું હતું કે આવી રીતે ખાલી જગ્યા હોય, પહેલાં શું હોય તો કે માનવનું નામ હોય, પાછળ હોય તો કે ક્રિયાપદ અથવા સહાયકારક ક્રિયાપદ હોય છે, આ નિયમ લાગુ પડે છે. હવે આમાં ક્યાંય આ બંધ બેસે છે? આઈ ઇન્વાઇટેડ સુજલ, હું, ડીડ નોટ કમ ફોર ધ પાર્ટી, હું કે જે પાર્ટીમાં આવ્યો, એવી રીતે ન થાય. વેર, હવે આમાં ક્યાંય સ્થળની વાત છે? આઈ ઇન્વાઇટેડ સુજલ, વેર, મેં સુજલને આમંત્રણ આપ્યું કે જ્યાં, તે પાર્ટી માટે, એવો ક્યાંય પ્રયોગ થતો નથી દોસ્તો, ક્યાંય એવો અર્થ નીકળતો નથી. તમે એક એક શબ્દ મૂકતા જાઓ અને એનો અર્થ સમજતા જાઓ તો તમને ક્યારેય પ્રોબ્લેમ થશે નહીં. આ સમજવાની વસ્તુ છે દોસ્તો. ત્રણેય શબ્દના તમે પ્રયોગ કરો એટલે તમને તરત જ ખ્યાલ આવી જાય કે અહીંયા શું પ્રયોગ થાય છે અને શું પ્રયોગ નથી થતો. તો જો વાક્યની અંદર આઈ ઇન્વાઇટેડ સુજલ, બટ મેં સુજલને આમંત્રણ આપ્યું, સમજો દોસ્તો, આઈ ઇન્વાઇટેડ સુજલ, મેં સુજલને આમંત્રણ આપ્યું, આમંત્રણ તો આપ્યું પણ સુજલ પાર્ટી માટે આવ્યો નહીં. વિરોધાભાસ જેવી વાત છે, આપ્યું આમંત્રણ આવ્યો નહીં, તો શું પ્રયોગ થશે? બટ આઈ ઇન્વાઇટેડ સુજલ, બટ હી ડીડ નોટ કમ ફોર ધ પાર્ટી. આમંત્રણ તો આપી દીધું તું પણ સુજલ પાર્ટી માટે આવ્યો નહીં, આ એકદમ પરસ્પર વિરોધાભાસ જેવી વાત છે. તો એના માટે આપણે શેનો પ્રયોગ કરીએ છીએ? બટનો પ્રયોગ કરીએ છીએ દોસ્તો. આ વાક્યની અંદર આપણે કેટલા કન્જંક્શન સમજ્યા? બટ, અધરવાઇઝનો પ્રયોગ પણ આપણે જોયો, એન્ડનો પ્રયોગ પણ આપણે જોયો, આઈધર અને નાઇધરનો પણ ખાસ પ્રયોગ કેવી રીતે થાય એ પણ જોયું, અને બીકોઝની સાથે સાથે મેં તમને ધેરફોર પણ સમજાવ્યું છે. તો આ ચેપ્ટરની સૌથી મોટી જો કોઈ હિંટ હોય તો એ છે કે આછું પાતળું તમને ગુજરાતી આવડતું હોવું જોઈએ. આ સૌથી મોટી હિંટ છે. આઈ હોપ 5 વાક્યનો આપણે અભ્યાસ કર્યો, આવા તો આપણે 40 વાક્ય જોવાના છે, એટલે ઓટોમેટિક તમને ખ્યાલ આવતો જ હશે આશા રાખું છું. એક એક વાક્યની અંદર તમને સમજૂતી મળી ગઈ હશે.
रूल्स मुजब चेनल ने खास सब्सक्राइब कर दो, वीडियो ने लाइक कर दो, शेयर कर दो, प्रश्न हो तो कमेंट द्वारा जनाव दो। अगेन स्टूडेंट्स, थैंक यू वेरी मच।